Hello everybody, welcome to another session of Management Accounting. Today we are going to solve example number 6 of our PDF litho of the chapter Cash Budget, question number 6, Vivan Limited. So let us have a look at the example first. From the following information of Vivan Limited, prepare cash budget for 3 months ending on 29th February. You have given the information from October to February, sales, purchase, manufacturing expense, admin expense and selling expense. So let us discuss the first working note related with sales. The first additional information, cash sales is 25% of total sales and cash discount is 10% allowed on cash sales and amount of credit sales is received in the next month. So related with the same, firstly we need to write down the total sales. Then 25% of sales are cash sales, so remaining 75% is credit sales. So talking about this 960,000, its 25% is 175,000 and 75% is 720,000. આવી જ રીતે બધાના તમારે 25% 75% લઈ લેવાના. સી ઇફ આઈ એમ ટોકિંગ અબાઉટ ડિસેમ્બર, ટોટલ સેલ્સ 8 લેક્સ, 25% કેશ સેલ્સ 2 લેક્સ અને 75 6 લેક્સ, 720 180 540, 10 લેક્સ 250 અને 750, લાઈક ધીસ, રાઇટ? સો 25 અને 75%ના ડિસ્ટ્રીબ્યુશન કરી લેવાના. જનરલી આપણે બંને સાથે જ લખતા હોઈએ છીએ, પણ અત્યારે આમાં ડિસ્કાઉન્ટ આપેલું છે એટલા માટે થોડી જગ્યા છોડીને લખવાની. સો વેન ધ કેશ ડિસ્કાઉન્ટ ઇઝ પ્રોવાઇડેડ ટુ ધ ડેટર્સ, દેટ મચ ઓફ અમાઉન્ટ વિલ બી રિસીવિંગ લેસ, રાઇટ? સો યોર એકચ્યુઅલ નેટ કેશ સેલ્સ વિલ બી ધીસ આફ્ટર ડિડક્ટિંગ ડિસ્કાઉન્ટ. સો વેન એવર ધ કેશ ડિસ્કાઉન્ટ ઇઝ ગિવન, દેટ શુડ બી ડિડક્ટેડ ફ્રોમ કેશ સેલ્સ. સો ઇન ધ બજેટ cash sales will be posted, this amount will be posted as cash sales, net cash sales, 180, 162 and 225. And for credit sales, the time lag is given, it is to be paid in the next month. So credit sales, November no credit sales no collection thashe December ma, December no January ma and January no February ma and so on, right? So this is the important working note related with the sales. Let us go ahead with the second additional information. 40% of total purchase is on cash basis and remaining on, and 5% discount, consider 5% discount received on this cash purchase, and while due from cash purchase or credit purchase are paid in the third month from the month of purchase, like October no payment December ma. So firstly ટોટલ પરચેઝ લખી નાખવાનું, કોલમ્સ ક્યાંથી ચાલુ કરવાની, જેટલા મંથ સુધી તમારું પેમેન્ટ કે કલેક્શન ડ્રેગ થતું હોય એટલા મંથ્સ પ્રીવિયસ કોલમ બનાવવાની. તમારું મેઇન બજેટ સ્ટાર્ટ થશે ડિસેમ્બરથી, ડિસેમ્બર જાન્યુઆરી ફેબ્રુઆરી, રાઈટ? પણ અહીંયા પરચેઝ કેટલા મંથ સુધી સ્ટ્રેચ થાય છે, 3 મંથ સુધી સ્ટ્રેચ થાય છે, રાઈટ? સો ઓક્ટોબરથી તમારે સ્ટાર્ટ કરવું પડશે, ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર જાન્યુઆરી એન્ડ ફેબ્રુઆરી. ઓક્ટોબરનું ડિસેમ્બરમાં જાય છે. સો તમારી પરચેઝની વર્કિંગ નોટની તમારે કોલમ બી ક્યાંથી સ્ટાર્ટ કરવી પડશે, ઓક્ટોબરથી સ્ટાર્ટ કરવી પડશે, રાઈટ? સો ટોટલ પરચેઝ પહેલાં લખી નાખવાનું. અમાઉન્ટ કદાચ વિઝિબલ પ્રોપર ન હોય તો તમારી પાસે એક લિથો છે જ, એમાંથી તમે સેલ્ફ કેલ્ક્યુલેશનથી લખી શકો છો ઓન ધ બેઝિસ ઓફ ધ એક્સપ્લેનેશન. પછી તમને એમાં કહે છે 40% કેશ પરચેસ છે, સો રિમેનિંગ 60% કેશ ક્રેડિટ. સો આ ટોટલ પરચેસ એનું 40% કેશ અને રિમેનિંગ 60% ક્રેડિટ, બધામાં આ રીતે ડિસ્ટ્રીબ્યુશન તમારે લખી લેવાનું. જેમ કેશ સેલ્સમાંથી કેશ ડિસ્કાઉન્ટ ડિડક્ટ કરેલું, એમ કેશ પરચેસમાંથી ડિસ્કાઉન્ટ ડિડક્ટ કરવાનું 5%. સો રિમેનિંગ અમાઉન્ટ છે નેટ તમારું કેશ પરચેઝ, જે પેન્સિલથી હાઇલાઇટ કરેલું દેખાય છે અહીંયા.
So 2,28,000, 2,12,800 and 2,43,200 will be your net cash purchase. And a credit purchase nu payment kiya chhe third month ma, etle ke October nu payment jase December ma. So likewise tamaru payment to creditors thashe 264, 312 and 360. Okay, like this. Let me show it to you properly. See, now I think it is clear. Okay, this is about purchase. Now, talking about manufacturing expense. Manufacturing expense no tamne time lag gido chhe half month, and admin expense no 1/4 month. So manufacturing expense ma તમારે નવેમ્બરથી સ્ટાર્ટ કરવાનું, હાફ મંથ, 1/4 મંથ, 1/8 મંથ, બધાને એક મંથ એડવાન્સથી સ્ટાર્ટ કરવાની કોલમ. સો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી એન્ડ ફેબ્રુઆરી. તો હાફ મંથનો ટાઈમ લેગ છે, મીન્સ હાફ ટુ બી પેઇડ ઇન સેમ મંથ એન્ડ હાફ ઇન ધ નેક્સ્ટ મંથ. સો ઇફ આઈ એમ ટોકિંગ અબાઉટ ધ ટોટલ ઓફ નવેમ્બર, સો નવેમ્બરનું હાફ પે થશે નવેમ્બરમાં અને હાફ પે થશે ડિસેમ્બરમાં, રાઈટ? 60-60 એવી રીતે 1,10,000ના 55 અને 55, પછી 1,30,000ના 65 સેમ મંથમાં અને 65 નેક્સ્ટ મંથના, અને ફેબ્રુઆરીના ખાલી 50% સેમ મંથમાં, અને પછી આ બંનેનું તમારે ટોટલ કરી નાખવાનું. તો એવી જ રીતે જેમ તમારા મેન્યુફેક્ચરિંગ એક્સપેન્સ હાફ હાફ લીધા, એવી જ રીતે એડમિન એક્સપેન્સ લેવાના 3/4 અને 1/4. જેટલું ટાઈમ લેગ હોય એટલું નેક્સ્ટ મંથમાં જાય. ઓકે, તો આ તમારી વર્કિંગ નોટ ઓફ પરચેસ, મેન્યુફેક્ચરિંગ એક્સપેન્સ એન્ડ એડમિન એક્સપેન્સ. યુ કેન પોઝ ધ વિડીયો એટ એની ટાઈમ એન્ડ યુ કેન ટેક ધ સ્ક્રીનશોટ. આફ્ટર ધીસ એડજસ્ટમેન્ટ નંબર 4, Company has purchased 10,000 equity share of Nyasa Computers Limited, each having the face value of rupees 10 at rupees 250 per share. Prevailing market price of each share is 600. Nyasa Computers has declared dividend at 80% and paid the amount of dividend in February 2012. તો અહીંયા તમને ઘણી બધી વેલ્યુઝ આપેલી છે, ફેસ વેલ્યુ છે, પરચેસ પ્રાઇસ છે, માર્કેટ વેલ્યુ છે, રાઈટ? બટ ધ ડિવિડન્ડ ઇઝ ઓલવેઝ ડિક્લેર્ડ ઓન ફેસ વેલ્યુ. સો ડિવિડન્ડ વિલ બી 10,000 શેર્સ ઇન્ટુ 10 રૂપીઝ ફેસ વેલ્યુ ઇન્ટુ 80%. સો ડિવિડન્ડ અમાઉન્ટ વિલ બી 80,000 એઝ ઇન્કમ ટુ બી શોન ઇન ધ મંથ ઓફ ફેબ્રુઆરી. ઓકે, નેક્સ્ટ, interest on debentures. So adjustment number 5, quarterly interest on 10% debentures of 5 lakhs is payable in the December and in March. Quarterly interest clearly given. So firstly, 5 lakhs into 10%, so that we have received the interest, that is annual. So this is annual, right? Quarter છે તો per year there are 4 quarters, so divided by 4 quarters, so we get rupees 12,500 per quarter, or quarterly interest થશે 12,500. તો આપણા કેસમાં એ પેમેન્ટ થશે, અહીંયા તમને કીધું છે ડિસેમ્બર એન્ડ માર્ચ, પણ આપણે ખાલી ડિસેમ્બર મંથમાં જ આવશે બીકોઝ આપણું બજેટ ફેબ્રુઆરીમાં તો પૂરું થઈ જાય છે, રાઈટ? સો ઓલવેઝ રિમેમ્બર વન થિંગ ગાઈઝ, તમને ઇન્ટરેસ્ટ છે કેવી રીતે કીધું છે, ક્વાર્ટરલી કીધું છે, હાફ યરલી કીધું છે કે યરલી કીધું છે. ક્વાર્ટરલી કીધું હોય તો પર એનમ અમાઉન્ટ ડિવાઇડેડ બાય 4, હાફ યરલી કીધું હોય તો પર યર અમાઉન્ટ ઓર પર એનમ અમાઉન્ટ ડિવાઇડેડ બાય 2, અને કાંઈ જ કીધું ન હોય કે એન્યુઅલ વર્ડ યુઝ કરેલો હોય, સો એઝ ઇટ ઇઝ અમાઉન્ટ તમારે લઈ લેવાની ફેસ વેલ્યુ ઇન ટુ પર્સન્ટેજ. ઓકે, એન્ડ ધ લાસ્ટ વન, ઇન્કમ ટેક્સ રિફંડ વિલ બી પેઇડ, ઇન્કમ ટેક્સ, એડવાન્સ ઇન્કમ ટેક્સ વિલ બી પેઇડ ઇન ધ મંથ ઓફ ડિસેમ્બર, રાઈટ? સો એ ડિસેમ્બર મંથમાં જશે.
okay, up to here. So that would be at a December. Okay, so I am just changing the focus once again. હવે આપણે જઈએ ટેબલ સાઇડ આપણું મેઇન સ્ટેટમેન્ટ કેશ બજેટનું. સો યુ કેન હેવ અ લુક એટ ઇટ. સો ધીસ ઇઝ ધ ફાઇનલ કેશ બજેટ. બધી અમાઉન્ટ પ્લેસ થશે તમારા વર્કિંગ નોટ્સમાંથી, ઓકે, અને ફાઇનલી તમારે લેવાના એના ટોટલ ઓપનિંગ બેલેન્સ પ્લસ ઓલ રિસીટ્સ, એટલે આ અમાઉન્ટ મળશે. બધા પેમેન્ટનો ટોટલ એટલે આ અમાઉન્ટ મળશે. એન્ડ ફાઇનલી એ માઇનસ બી મીન્સ ક્લોઝિંગ કેશ બેલેન્સ. ધીસ ઇઝ નોટ યોર ઓપનિંગ, ધીસ ઇઝ ક્લોઝિંગ. સો ક્લોઝિંગ બેલેન્સ ઓફ ડિસેમ્બર વિલ બી ઓપનિંગ બેલેન્સ ઓફ જાન્યુઆરી. ક્લોઝિંગ બેલેન્સ ઓફ જાન્યુઆરી વિલ બી ઓપનિંગ બેલેન્સ ઓફ ફેબ્રુઆરી એન્ડ સો ઓન, રાઇટ? સો ધીસ ઇઝ યોર મેઇન બજેટ. સો વી હેવ કમ્પ્લીટેડ એક્ઝામ્પલ નંબર 6 રાઇટ નાઉ. આઈ એમ અગેન શોઈંગ યુ ધ pages. This is the first page of example number 6, cash budget. Example number 6, cash working note number 1. Example 6, working note number 2, 3, 4. Example number 6, don't consider this, this is of another example, okay. Moving further, now example number 7, Ananya Limited. So almost sarkho jo che, પણ એક નાની એવી વર્કિંગ નોટ છે. ઓકે, સોરી, વી હેવ ફગોટન ટુ ડીલ વિથ 7. પેલું એડજસ્ટમેન્ટ 7 આનું જ હતું. ઇન્કમ ટેક્સ રિફંડ મળે છે, રાઈટ? સો દેટ વુડ બી ટ્રીટેડ એઝ યોર ઇન્કમ. ડિસેમ્બર મંથમાં રિસીવ થાય છે, પણ ચેક ડિપોઝિટ જાન્યુઆરીમાં થાય છે, તો આ તમારી જાન્યુઆરીની રિસીટ લઈ લેવાની છે. તો આ તમારું એડજસ્ટમેન્ટ નંબર 7, એક્ઝામ્પલ નંબર 6નું જ છે. હવે જોઈએ આપણે એક્ઝામ્પલ નંબર 7, અનન્યા લિમિટેડ. આ એનું બજેટ છે મેઇન. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકશો. મૂવિંગ ફર્ધર, એડજસ્ટમેન્ટ્સ જોઈ લઈએ. સી, ઇન એક્ઝામ્પલ નંબર 7, પરચેઝ ઇઝ નોટ ગિવન. Only total sales, production expense, admin expense and selling expense. Only these many items are given, right? So we need to find out purchase on the basis of information given in the example. Fine? So for purchase, આપણે બે ફોર્મ્યુલા યાદ રાખવાની છે, જે ફોર્મ્યુલા તમે ઓલરેડી સેમ 3-4માં ભણી ગયા છો, which is this. Gross profit means sales minus cost of goods sold. ઓર સેલ્સ માઇનસ ગ્રોસ પ્રોફિટ એટલે કે COGS, અને COGS એટલે કે કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડની ફોર્મ્યુલા. ઓપનિંગ સ્ટોક પ્લસ પરચેઝ એક્સપેન્સ માઇનસ ક્લોઝિંગ સ્ટોક, રાઈટ? આ બે ફોર્મ્યુલા યુઝ કરીને જ્યારે બી તમને પરચેઝ કે સેલ્સ ન આપેલા હોય, મિસિંગ હોય, ત્યારે બાય યુઝિંગ ધીસ ટુ ફોર્મ્યુલા વી કેન ફાઇન્ડ આઉટ ધ મિસિંગ આઇટમ્સ, રાઈટ? સો હિયર સેલ્સ ઇઝ ગિવન. તો સેલ્સની વર્કિંગ નોટ આપણે રેગ્યુલરલી જેમ કરીએ છીએ એમ જ છે. યુ કેન હેવ અ લુક એટ ઇટ. સી, સેલ્સમાં કીધું છે 20% સેલ્સ ઇઝ ટોટલ સેલ્સ. પછી ક્રેડિટ સેલ્સ જે વધે એના 50% અમાઉન્ટ ઇન નેક્સ્ટ મંથ, 25% ઇન નેક્સ્ટ ટુ નેક્સ્ટ મંથ, એન્ડ 25% ઇન થર્ડ મંથ, એટલે કે નેક્સ્ટ ટુ નેક્સ્ટ ટુ નેક્સ્ટ. તો જો હું જાન્યુઆરીની વાત કરું તો એના 50% ફેબ્રુઆરીમાં, 25% માર્ચમાં, એન્ડ રિમેનિંગ 25% ઇન એપ્રિલ. આ રીતે થશે, ઓકે? તમારે બજેટ બનાવવાનું છે ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બરનું, સોરી, સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર એન્ડ ડિસેમ્બર, એવી રીતે બનાવવાનું છે. સો
एक कॉलम अहीं मिसिंग छे, तमारे जून थी बनावी पड़शे, जूननु जुलाई ऑगस्ट अने सप्टेम्बर एवी रीते, सो वन कॉलम इज मिसिंग, तो तमे बनाई लेजो एनू, जो अहीं लखेलू छे एनी अमाउंट अहीं बन्नेनी आवी गई छे, राइट, सो डोंट फॉरगेट टू राइट दैट. टोटल सेल्स लई लेवानुं पहेला एना 20% अने 80% अने आ जे 80% अमाउंट छे एनू 50% नेक्स्ट मंथमां, 50% नेक्स्ट टू नेक्स्ट अने 50% इन नेक्स्ट टू नेक्स्ट टू नेक्स्ट. हूँ सर्कल करूँ छूँ एटले हजी तमने आइडिया आवी जाय. हूँ जो जुलाई मंथनी वात करूँ छूँ, सो जुलाईनू 50% नेक्स्ट मंथमां, 25% नेक्स्ट टू नेक्स्ट अने ઓક્ટોબરમાં નેક્સ્ટ ટુ નેક્સ્ટ ટુ નેક્સ્ટ આ રીતે થશે. તો તમારે કોલમ બનાવવાની છે જૂનથી, ડોન્ટ ફગેટ, ઓકે. સો ફાઇનલી તમારું કેશ સેલ્સ થશે આ 130, 124, 112 અને 160. ધીસ ઇઝ યોર કેશ સેલ્સ એન્ડ બાય ટોટલિંગ ઓલ ધીસ થ્રી લાસ્ટ થ્રી આઇટમ્સ, સો ધીસ વિલ બી યોર કલેક્શન ફ્રોમ ડેટર્સ, ઓકે. સો પ્રીવિયસલી જોઈ લઈએ આપણે પરચેઝની વર્કિંગ નોટ જોઈ લઈએ. સો ઇન ધીસ એક્ઝામ્પલ અમાઉન્ટ ઓફ પરચેઝ ઇઝ નોટ ડિરેક્ટલી ગિવન, ઇટ ઇઝ ટુ બી ફાઉન્ડ આઉટ વિથ ધ હેલ્પ ઓફ એડજસ્ટમેન્ટ નંબર ટુ એન્ડ ધ કેલ્ક્યુલેશન ઇઝ એઝ અંડર. સો એડજસ્ટમેન્ટ નંબર ટુ ઇઝ કોસ્ટ ઓફ સેલ્સ ઇઝ 70% ઓફ સેલ્સ. ફોર એન્ટિસિપેટિંગ સેલ્સ ઓફ ઇચ મંથ, નેસેસરી મટીરિયલ પરચેઝડ આર મેડ ઇન ધ પ્રિસીડિંગ મંથ એન્ડ પેમેન્ટ્સ આર મેડ ઇન ધ નેક્સ્ટ મંથ ઓફ પરચેઝ. અહીંયા આ ટ્રેડિંગ ફોર્મની વાત કરે છે કે જે તમે સેલ કરો છો ને એ તમે પ્રીવિયસ મંથમાં પરચેઝ કરો છો એવું કહે છે. તો સૌથી પહેલાં સેલ્સ ઉપરથી આપણે કોસ્ટ ઓફ સેલ્સ ગોતવાની, એટલે કે જે ગુડ્સ તમે સેલ કરો છો એની પડતર કિંમત, એની કોસ્ટ પ્રાઇસ, રાઈટ. આ ટ્રેડિંગ બિઝનેસની વાત કરે છે, આ એવા બિઝનેસની વાત છે કે જે બિઝનેસમાં રેડી પ્રોડક્ટ પરચેઝ કરવામાં આવે છે અને સેલ કરવામાં આવે છે એની વાત છે. તો કોસ્ટ ઓફ સેલ્સ શું થયું? 70% ઓફ સેલ્સ. તો પહેલાં આપણે લખ્યું સેલ્સ, રાઈટ, અહીંયા અંડરલાઇન કરી નાખવાની. હવે આ 7 લેખના 70% એટલે એનું COGS. સિમ્પલ એક્ઝામ્પલ આપવાનું કે માનો કે મારી એક પ્રોડક્ટ છે જે હું 100 રૂપીઝમાં સેલ કરું છું અને 70 રૂપીઝમાં હું બીજેથી પરચેઝ કરું છું હોલસેલ માર્કેટમાંથી, તો મારી કોસ્ટ શું થઈ? 70 રૂપીઝ. મારો પ્રોફિટ શું થયો? 30 રૂપીઝ. અને મારી સેલિંગ પ્રાઇસ શું થશે? 100. તો આ કેસ બી આના જેવો જ થાય કે કોસ્ટ શું થયું? તો કે સેલિંગ પ્રાઇસના 70%, રાઈટ. તો હું જે ગુડ્સ પરચેઝ કરું છું એની પડતર કિંમત કઈ કહેવાશે? તો કે આ બધી એની પડતર કિંમત કહેવાશે જે હું પરચેઝ કરું છું, એવું કહી શકાય. અહીંયા ક્લોઝિંગ સ્ટોક અને ઓપનિંગ સ્ટોક નથી આપ્યો એટલે તમારું COGS જ તમારું પરચેઝ કહેવાશે, રાઈટ. તો હવે અહીંયા શું કહે છે? તમે જે ફેબ્રુઆરીમાં જે આઇટમ સેલ કરો છો એનું પરચેઝ તમે પ્રિસીડિંગ મંથમાં કરો છો એટલે કે જાન્યુઆરીમાં. માનો કે મારું રેઇનસૂટ, હું રેઇનસૂટ સેલ કરું છું, સો બાય બિગિનિંગ ઓફ જૂન મારી પાસે સ્ટોક હોવો જોઈએ, રાઈટ. તો હું પરચેઝ ક્યારે કરીશ? તો કે હું હું મેમાં પરચેઝ કરીશ કે જેથી કરીને હું જૂનમાં એ વસ્તુ સેલ કરી શકું. તો અહીંયા કંઈક એવી જ વાત છે કે જે તે મંથમાં તમે જે સેલ કરો છો એનું પરચેઝ તમે ક્યારે કરો છો? પ્રિસીડિંગ મંથમાં. તો આ જે સર્કલ કરેલું છે રેડ કલરથી એ શું રિપ્રેઝન્ટ કરે છે? એ જે તે મંથના સેલ્સની પડતર કિંમત. તમારું સપ્ટેમ્બર મંથમાં જે 650,000 સેલ થાય છે તો એની કોસ્ટ પ્રાઇસ શું છે? એ ગુડ્સની કોસ્ટ પ્રાઇસ શું છે? 455,000. પણ એ પરચેઝ ક્યારે કરવાનો છે? તો કે આગલા મહિનામાં પરચેઝ કરવાનો છે, પ્રીવિયસ મંથમાં. ઓગસ્ટમાં જે પરચેઝ કરો છો એ વસ્તુ તમે સપ્ટેમ્બરમાં સેલ કરો છો એનો મિનિંગ એવો થાય. તો ઓક્ટોબરમાં સેલ કરો છો એનું પરચેઝ આગલા મહિનામાં, નવેમ્બરમાં પણ અહીંયા અને ડિસેમ્બરમાં અહીંયા. પહેલી વખત આપણે આ રીતે રિવર્સ જવાનું છે, બાકી આપણે ફોરવર્ડ જતા, રાઈટ. તો આ તમારું પરચેઝ મળી ગયું અને પછી એનું પેમેન્ટ શું કહે છે નેક્સ્ટ મંથમાં? તો આ તમારું પરચેઝ મળ્યું જે તે મંથનું અને પછી એનું પેમેન્ટ ક્યારે કરવાનું છે? નેક્સ્ટ મંથમાં, રાઈટ. તો હવે આ તમારું ફાઇનલ અમાઉન્ટ જે છે એ તમારું થશે પેમેન્ટ ટુ ક્રેડિટર, ઓકે. હું
પ્રોપર અગેઇન શો કરું જેથી કરીને તમને ફૂલ વર્કિંગ નોટ સાથે શો થાય. સી લાઈક ધીસ. ઓકે, સો ન્યૂ વર્કિંગ નોટ છે, પહેલી વખત આવે છે તો જોઈ લેજો. પછી છે ટાઈમ લેગ પેમેન્ટ ઓફ પ્રોડક્શન એક્સપેન્સ 1 મંથ, એડમિન એક્સપેન્સ અને સેલિંગ એક્સપેન્સ 1/2 મંથ અને 1/4 મંથ. જ્યારે ટાઈમ લેગ 1 મંથ હશે ત્યારે તમે વર્કિંગ નોટ ન કરો તો ચાલે, એનું ડાયરેક્ટ પોસ્ટિંગ લઈ લેવાનું. જો હું તમને બજેટમાં બતાવું કોની વાત છે 1 મંથની, પ્રોડક્શન એક્સપેન્સ, તો પ્રોડક્શન એક્સપેન્સ સપ્ટેમ્બર મંથથી તમારું બજેટ સ્ટાર્ટ થાય છે તો પ્રોડક્શન એક્સપેન્સ લેવાના આગલા મહિનાના, એટલે કે ઓગસ્ટના, અને લખવાના સપ્ટેમ્બરમાં. રાઈટ, તો જો પ્રોડક્શન એક્સપેન્સ ઓગસ્ટના છે 28,000, પણ લખવાના ક્યાં? સપ્ટેમ્બર મંથની કોલમમાં. પછી એવી જ રીતે આગળ આગળ વધતું જવાનું. રાઈટ, તો 1 મંથની તમે ડાયરેક્ટ પોસ્ટિંગ કરશો તો ચાલશે, વર્કિંગ નોટ નહીં કરો તો બી ચાલે. તો પરચેઝની વર્કિંગ નોટ આપણે ડીલ કરી, પછી જોઈએ આપણે સેલ્સની વર્કિંગ નોટ. રાઈટ, દેન એડમિન એક્સપેન્સ જેવી રીતે આપણે કરતા હતા એમ જ 1/2 મંથનું. સો એડમિન એક્સપેન્સ આવશે મારા 17,000, 16,000, 14,500 એન્ડ 18,000. રાઈટ, તો આ તમારી એડમિન એક્સપેન્સની વર્કિંગ નોટ, અને આ બંને તમારી વર્કિંગ નોટ છે, સેલિંગ એક્સપેન્સની અને પ્રોડક્શન એક્સપેન્સની પણ તમને આમાં શો કરી દીધી છે. ઓગસ્ટની અમાઉન્ટ ક્યારે? સપ્ટેમ્બર મંથમાં. અને વર્કિંગ નોટ ન કરો તો બી ચાલે, ડાયરેક્ટ પોસ્ટિંગ પ્રોડક્શન એક્સપેન્સનું તમે કરી શકો. ઓકે, સો સેલિંગ એક્સપેન્સનું ફાઇનલ અમાઉન્ટ થશે 23,750, 27,500 એન્ડ 25,750. રાઈટ, એડજસ્ટમેન્ટ નંબર 4, અગેન ક્વાર્ટરલી ઇન્ટરેસ્ટ આપેલો છે. રાઈટ, તો એ જોઈ લેવાનું છે ક્વાર્ટરલી ઇન્ટરેસ્ટ. સો 2 લેખ્સના 8% કરો એટલે તમને યરલી ઇન્ટરેસ્ટ મળે 16,000. ધીસ 16,000 ડિવાઈડ બાય 4, બીકોઝ ક્વાર્ટરલી ઇન્ટરેસ્ટ છે. રાઈટ, સો દેટ વુડ બી ₹4,000 પર ક્વાર્ટર, જે સપ્ટેમ્બરમાં પે થાય છે અને ડિસેમ્બરમાં પે થાય છે. તો એનું બજેટમાં ડાયરેક્ટ પોસ્ટિંગ કરી દેવાનું. તમારી વર્કિંગ નોટમાંથી જ બધી આઇટમ્સ તમારે બજેટમાં પોસ્ટ થશે. નેક્સ્ટ વાત કરું હું એડજસ્ટમેન્ટ્સની, તો એ ડાયરેક્ટ પોસ્ટિંગ તમને બતાવી દઉં બજેટમાં. કંપની ઇન્સ્ટોલ્ડ ન્યૂ કમ્પ્યુટર ઇન લ્યુ ઓફ ઓલ્ડ કમ્પ્યુટર ઇન એક્સચેન્જ ઓફર એન અમાઉન્ટ ઓફ ડિફરન્સ ફોર 55,000 ટુ બી પેઇડ ઇન નવેમ્બર. તો નવેમ્બર મંથમાં પેમેન્ટમાં થશે જો પરચેઝ ઓફ અસેટ ઓર પરચેઝ ઓફ કમ્પ્યુટર. રાઈટ, ડાયરેક્ટ એન્ટ્રી તમારા બજેટમાં. પછી છે એડજસ્ટમેન્ટ નંબર 7, એડવાન્સ ઇન્કમ ટેક્સ ટુ બી પેઇડ ઇન ડિસેમ્બર 32,000. તો જુઓ, લાસ્ટ આઇટમ ઓફ પેમેન્ટ એડવાન્સ ટેક્સ 32,000 ઇન ડિસેમ્બર. અને પછી કહે છે રિફંડ ઓર્ડર ઓફ 12,800 ઓફ લાસ્ટ યર ઇન્કમ ટેક્સ વિલ બી રિસીવ્ડ ઇન ઓક્ટોબર. તો ઇન્કમ થશે, સો ઇન્કમ ટેક્સ રિફંડ રિસીવ્ડ 12,800 ઇન ઓક્ટોબર. રાઈટ, એન્ડ એડજસ્ટમેન્ટ નંબર 6, સેલ્સ ટેક્સ ઓફ ₹15,000 વિલ બી પેઇડ ઇન ઓક્ટોબર. તો એ પણ અહીંયા આવી ગયું. રાઈટ, તો આવા બધા એડજસ્ટમેન્ટની ડાયરેક્ટ એન્ટ્રી આવશે બજેટમાં. સો ફાઇનલી ધીસ ઇઝ ધ બજેટ, યોર ફાઇનલ બજેટ ઓફ ક્વેશ્ચન નંબર 7, વર્કિંગ નોટ ઓફ ક્વેશ્ચન નંબર 7, વર્કિંગ નોટ નંબર 1, વર્કિંગ નોટ નંબર 2 એન્ડ 3 ઓફ ક્વેશ્ચન નંબર 7. વર્કિંગ નોટ 4, 5, 6 ઓફ ક્વેશ્ચન નંબર 7. નાવ મૂવિંગ ટુવર્ડ્સ ક્વેશ્ચન નંબર 8. સો ધીસ ઇઝ ધ બજેટ. સો લેટ અસ હેવ અ લુક એટ ધ ક્વેશ્ચન ફર્સ્ટ. ઇન ધ ક્વેશ્ચન, કોસ્ટ ઓફ ગુડ સોલ્ડ, ક્લોઝિંગ સ્ટોક, વેજીસ એન્ડ ઓવરહેડ્સ, ધીઝ મેની થિંગ્સ આર ગિવન. રાઈટ, સો હિયર સેલ્સ એન્ડ પરચેઝ બોથ ઓફ ધેમ આર મિસિંગ. રાઈટ, તો આપણી પહેલી બે ફોર્મ્યુલા યુઝ કરીને આપણે આપણું સેલ્સ અને પરચેઝ શોધી લેવાનું છે. સો લુક એટ યોર એડજસ્ટમેન્ટ, લુક એટ યોર ટેબલ, કોસ્ટ ઓફ ગુડ સોલ્ડ, ક્લોઝિંગ સ્ટોક, વેજીસ એન્ડ ઓવરહેડ્સ, એટલું આપેલું છે. કેશ બેલેન્સ આપેલી છે, પછી ડિસેમ્બર મંથના એન્ડમાં કોઈ ક્લોઝિંગ સ્ટોક નથી એવું કહે છે. એડજસ્ટમેન્ટ નંબર 3, ગુડ્સ આર સોલ્ડ એટ 33 1/3% ઓન કોસ્ટ પ્રાઇસ. કોસ્ટ ઉપર એના
33 1/3% તમે એડ કરો છો તો તમને તમારું સેલ્સ મળશે. સો પ્રોપર ધ્યાન આપજો સેલ્સની વર્કિંગ નોટમાં. સી, આ સેલ્સની વર્કિંગ નોટ છે. ઓકે, તો સૌથી પહેલાં લખી નાખ્યું કોસ્ટ ઓફ ગુડ સોલ્ડ, જે તમને એક્ઝામ્પલમાં આપેલું છે. નંબર ઓફ કોલમ્સ તમારે એડજસ્ટ કરી લેવાની એઝ પર યોર ટ્રાન્ઝેક્શન, એઝ પર યોર એડજસ્ટમેન્ટ. જેટલા મંથ્સનું કીધું હોય અકોર્ડિંગલી તમારે પ્રિપેર કરવું પડશે, રાઈટ. સેલ્સ અહીંયા 2 મંથ સુધી ડ્રેગ થાય છે, તો માર્ચથી મેની જગ્યાએ 2 મહિના અગાઉથી બનાવેલું, એટલે કે જાન્યુઆરીથી. સો કોસ્ટ ઓફ ગુડ સોલ્ડમાં તમારે જીપી એડ કરો તો જ તમને શું મળે, સેલ્સ મળે. તો જીપી કેટલા કીધા છે, 33 1/3% ઓફ કોસ્ટ, એટલે કે તમારા COGS અમાઉન્ટના 33 1/3%. કોઈ પણ અમાઉન્ટના 33 1/3% એટલે એ અમાઉન્ટને ડાયરેક્ટ તમારે ડિવાઈડ કરી નાખવાની 3 સાથે. ઓકે, સો 135,000 1/3 એટલે 45 કોસ્ટમાં આ પ્રોફિટ એડ કરવાનું, એટલે તમને મળશે સેલ્સ. તો બધામાં આવી જ રીતે થશે, COGS પ્લસ ગ્રોસ પ્રોફિટ એટલે તમારું સેલ્સ. ઓકે, તો પહેલાં 3 સ્ટેપ મળી ગયા આપણને. હવે શું કીધું છે, હવે આપણને ટાઈમ લેગ આપેલો છે. જો એડજસ્ટમેન્ટ નંબર 5માં કેશ સેલ્સ આર 40% ઓફ ટોટલ સેલ્સ, તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, આ ટોટલ સેલ્સના 40% અને 60%નું ડિસ્ટ્રીબ્યુશન કરી નાખવાનું. પોસિબલ હોય તો આ બંને વચ્ચે એક લાઈન તમારે છોડી દેવાની, એટલે તમને ક્લિયરલી દેખાય. તો બધા કેસમાં આ રીતે કરી નાખવાનું, ટોટલ સેલ્સના 40 અને 60. કેશ સેલ્સનો નેચર કેવો હોય, ટુ બી રિસીવડ ઇન સેમ મંથ. તો જો બ્લેક કલરથી હાઇલાઇટ કરેલું છે અને એરો કરીને કેશ લખેલું છે, એટલે કે આ તમારું કેશ સેલ્સ, તો બાકીનું પૂરેપૂરું તમારું આ ક્રેડિટ સેલ્સ થશે. અહીંયા આ રીતે અંડરલાઇન કરી નાખવાની, એટલે ભૂલથી એક કેલ્ક્યુલેશનમાં ટોટલમાં લેવાઈ ન જાય, રાઈટ. પછી શું કહે છે, 50% ઓફ ક્રેડિટ સેલ્સ કલેક્ટેડ ઇન ધ મંથ આફ્ટર સેલ્સ એન્ડ રિમેનિંગ 50% ઓફ સેલ્સ આર કલેક્ટેડ ઇન ધ સેકન્ડ મંથ આફ્ટર સેલ્સ. 50% ઓફ ક્રેડિટ સેલ્સ કલેક્ટેડ ઇન ધ મંથ આફ્ટર સેલ્સ, એટલે કે 50% ઇન નેક્સ્ટ મંથ એન્ડ 50% ઇન નેક્સ્ટ મંથ. તો જો હું 108,000 વાત કરું, તો એના 50% નેક્સ્ટ મંથમાં અને 50% નેક્સ્ટ મંથમાં. ઓકે, આ રીતે બધાની રેન્જ ફોલો કરવાની. પછી ટર્ન આવે 135,000, એના 50% નેક્સ્ટ મંથમાં અને રિમેનિંગ 50% ઇન નેક્સ્ટ મંથ. નેક્સ્ટ મંથની અમાઉન્ટ આ ફર્સ્ટ લાઇનમાં લખવાની, નેક્સ્ટ મંથની સેકન્ડ લાઇનમાં. તો આ રીતે તમને તમારા સેલ્સ મળી જશે, અને પછી આ છેલ્લી 2 અમાઉન્ટનો ટોટલ એ તમારું કલેક્શન ફ્રોમ ડેટર્સ મળી જશે, રાઈટ. અહીંયા દેર ઇઝ અ કરેક્શન, અહીંયા એક એરર છે, પેમેન્ટ ટુ ડેટર્સ નહીં, અહીંયા આવશે કલેક્શન ફ્રોમ ડેટર્સ, રાઈટ. તો આ વસ્તુ તમારે પોસ્ટ કરવાની, આ બંને હાઇલાઇટેડ આઇટમ્સ પોસ્ટ થશે તમારી બજેટમાં રિસીપ્ટ સાઇડ, ફાઇન. નેક્સ્ટ પરચેઝની વાત કરીએ, તો પરચેઝ કેમ મળશે, અગેન આપણી પહેલી ફોર્મ્યુલા યુઝ કરીને મળશે. COGS કેમ મળે, તો કે ઓપનિંગ સ્ટોક પ્લસ પરચેઝ માઇનસ ક્લોઝિંગ સ્ટોક. હવે પરચેઝ જોતું હોય તો ઓપનિંગ સ્ટોક ઇક્વલ્સ ટુની ઓપોઝિટ સાઈડ આવી જશે, એટલે પોઝિટિવ છે તો નેગેટિવ થઈ જશે, અને ક્લોઝિંગ સ્ટોક નેગેટિવ છે ઇક્વલ્સ ટુની ઓપોઝિટ સાઈડ જશે એટલે એ પોઝિટિવ થઈ જશે. એટલે ફોર્મ્યુલા શું થઈ, COGS માઇનસ ઓપનિંગ સ્ટોક પ્લસ ક્લોઝિંગ સ્ટોક એટલે તમારું પરચેઝ, રાઈટ. સો તમને એક્ઝામ્પલમાં ક્લોઝિંગ સ્ટોક જ આપેલો છે, ઓપનિંગ સ્ટોક આપેલો નથી. તો પહેલાં COGS લખી નાખવાનું, ક્લોઝિંગ સ્ટોક લખી નાખવાનું. હવે માર્ચ મંથનો ક્લોઝિંગ ઓપનિંગ સ્ટોક કયો થાય, તો કે ફેબ્રુઆરી મંથનો ક્લોઝિંગ સ્ટોક એ માર્ચનો ઓપનિંગ સ્ટોક થશે, એટલે અકોર્ડિંગલી તમારે આ રીતે લખી નાખવાનું. એટલે આ ખરેખર તમને મળશે પરચેઝ. શું મળશે, પરચેઝ. પણ આ પરચેઝ કેવું છે, તમને ચોખવટ કરીને કીધું છે એડજસ્ટમેન્ટ નંબર 4માં, પરચેઝીસ આર મેડ ફોર કેશ, એટલે કે આ પૂરેપૂરું તમારું કેશ પરચેઝ થશે, એટલા તમારે એઝ અ પરચેઝ લખી નાખવાનું બજેટમાં, ક્લિયર. સો આ તમારી વર્કિંગ નોટ થશે.
परचेज नी। नेक्स्ट वेजिस एंड ओवरहेड्स नी बात करिए तो आ तमारी वर्किंग नोट वेजिस एंड ओवरहेड्स नी, राइट। वेजिस नो तमने टाइम लेग किए छे 1/4 मंथ અને ઓવરહેડ્સમાં એડજસ્ટમેન્ટ નંબર 7માં એવું કહે છે કે ઓવરહેડ ઇન્ક્લુડ્સ 9000 રૂપીઝ ઓફ ફિક્સ્ડ એક્સપેન્સ ટુ બી પેઇડ ઇન સેમ મંથ એન્ડ વેરિએબલ ઇન સબસિક્વન્ટ મંથ। તો તમારે ટોટલ ઓવરહેડ્સમાંથી 9000 ડિડક્ટ કરી નાખવાના, તો આનું પેમેન્ટ થશે સેમ મંથમાં અને બાકીનું જે વેરિએબલ બચે એ તમારું ક્યાં જશે, નેક્સ્ટ મંથમાં જશે, રાઈટ। તો તમારે બજેટમાં લખવાનું અહીંયાથી, તમારું માર્ચથી બજેટ સ્ટાર્ટ થાય છે તો ફિક્સ્ડ ઓવરહેડ્સ 9000 બધા મંથમાં, તો આ કેવું થયું 45, 36, 31, 536 વેરિએબલ, તો એનું પેમેન્ટ સબસિક્વન્ટ મંથ એટલે કે નેક્સ્ટ મંથમાં। તો હવે આ અમાઉન્ટ તમારું જશે બજેટમાં એઝ વેરિએબલ ઓવરહેડ્સ, ધીસ ઇઝ યોર ફિક્સ્ડ ઓવરહેડ્સ એન્ડ ધીસ ઇઝ યોર વેરિએબલ ઓવરહેડ્સ, રાઈટ। બધે બધી વસ્તુઓ લખી લેશો અને બજેટ સાથે કમ્પેર કરશો એટલે એક્ઝેક્ટ આઈડિયા આવી જશે કે કઈ વસ્તુઓ ક્યાં આવે છે, રાઈટ। નેક્સ્ટ એડજસ્ટમેન્ટ નંબર 8, ઓલ્ડ મશીન ઇઝ ટુ બી સોલ્ડ ફોર ₹11,250 એન્ડ અ ન્યુ મશીન ઇઝ ઓલ્સો પરચેસ્ડ, તો એને ડાયરેક્ટ બજેટમાં ઇમ્પેક્ટ બતાવી દઉં। સો મશીન પરચેસ્ડ, પહેલાં તો સેલ કરો છો ઓલ્ડ મશીન, તો જો એપ્રિલમાં એની અમાઉન્ટ આવી ગઈ, પછી છે ન્યૂ મશીન ઇઝ ટુ બી પરચેસ્ડ 60% ડિલિવરી ટાઈમ એને 40% સબસિક્વન્ટ મંથમાં એટલે કે નેક્સ્ટ મંથમાં। સો 56,250 60% એટલે કે 33,750 એપ્રિલમાં ઓન ધ ટાઈમ ઓફ ડિલિવરી એન્ડ રિમેનિંગ 40% ઇન સબસિક્વન્ટ મંથ એટલે કે 22,500 ઇન ધ મંથ ઓફ મે, રાઈટ। નેક્સ્ટ ઇન્કમ ટેક્સ ટુ બી પેઇડ ઇન માર્ચ, તો માર્ચ મંથમાં ઇન્કમ ટેક્સ પેમેન્ટ છે 11,250 નો, રાઈટ। સો ધીસ ઇઝ યોર એક્ઝામ્પલ નંબર 8, બજેટ ઓફ એક્ઝામ્પલ નંબર 8, વર્કિંગ નોટ ઓફ એક્ઝામ્પલ નંબર 8, વર્કિંગ નોટ ઓફ એક્ઝામ્પલ નંબર 8 સેકન્ડ પેજ। હું બિગિનિંગથી બતાવી દઉં છું તમને આજે આપણે જેટલું કર્યું એ બધા પેજીસ, સો એક સાથે સ્ક્રીનશોટ તમારે લેવા હોય તો તમે લઈ શકો। સી સ્ટાર્ટિંગ ફ્રોમ ક્વેશ્ચન નંબર 6 ટુડે, રાઈટ। ક્વેશ્ચન નંબર 6, ધીસ ઇઝ ધ બજેટ ઓફ ક્વેશ્ચન નંબર 6, વિવાન લિમિટેડ। ક્વેશ્ચન નંબર 6, વર્કિંગ નોટ નંબર 1, ક્વેશ્ચન નંબર 6 વર્કિંગ નોટ્સ પેજ નંબર, વર્કિંગ નોટ પેજ નંબર 2 એન્ડ મેઇન એક્ઝામ્પલ પેજ નંબર 3। ક્વેશ્ચન નંબર 6 વર્કિંગ નોટ્સ, ક્વેશ્ચન નંબર 7 બજેટ, ક્વેશ્ચન નંબર 7 વર્કિંગ નોટ્સ, ક્વેશ્ચન નંબર 7 વર્કિંગ નોટ નંબર 2 એન્ડ 3, ક્વેશ્ચન નંબર 7 વર્કિંગ નોટ 4, 5, 6, ક્વેશ્ચન નંબર 8 ક્વેશ્ચન 8 વર્કિંગ નોટ નંબર 1 એન્ડ 2, ક્વેશ્ચન નંબર 8 વર્કિંગ નોટ 3 એન્ડ 4। સો ધીસ ઇઝ ઇટ ફોર ટુડેઝ સેશન, સો હિયર વી હેવ કમ્પ્લીટેડ આર ફર્સ્ટ યુનિટ દેટ ઇઝ કેશ બજેટ, ઓકે। સો ડોન્ટ ફર્ગેટ ટુ રાઇટ ઓલ ધીસ થિંગ્સ ઇન યોર નોટબુક, થેન્ક યુ ઓલ।